કરેલી છે, તો તમે લિંક પર રૂમ્સ ને હોટલ્સ તમે બુક કરી શકો છો. વેરી નાઇસ. હરી બોલ. સો ઘણા બધા ડિવોટીસ જે છે ઓલરેડી ત્યાં જઈ આવ્યા છે અને ઇટ્સ અ વન્ડરફુલ પ્લેસ. ત્યાં બાજુમાં જ માધવાચાર્ય જે છે ગૌડી સંપ્રદાયના આચાર્ય, એમનું જન્મ સ્થળ છે પ્રાજકા, રાઈટ. સો તમે તીર્થ સ્થળની મુલાકાત લઈ શકો છો. ઉડુપી ધામ છે, તેમાં પણ દર્શન થઈ શકે છે. સો જેમને પણ સમય હોય, જીવનમાં આવા મોકા વારે વારે નથી આવતા, સો યુટિલાઇઝ ધ ટાઈમ. ઘણા બધા લોકો જાય છે. સો યુ ઓલ્સો શુડ સી ઇફ યુ કેન ગો. ઓકે, અમરીશ પ્રભુ કોહોસ્ટ છે જ. ફાઇન, ચાલો તો શરૂઆત કરીએ પ્રાર્થનાથી. એની પહેલા જેમના વિડીયો ઓન છે એમના વેલકમ છે. પરેશ શાહ પ્રભુ, લલિત કુમાર વેદ પ્રભુ, અમરીશ પટેલ પ્રભુ, હેતલ મિસ્ત્રીજી, સેજલ ઓઝાજી, રાજેશ્વરીજી, દીપાજી, બિન્નીજી, જિંકલજી, લક્ષ્મીજી, સંજયજી, કિરણદાસજી, બિનિતાજી, બાપુશ્રી અમરસિંહજી અને મોહિત પંચાલજી, અને બાકી બધા જેમના વિડીયો ઓફ છે એમનો પણ વેલકમ છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ की जय, शिला प्रभुपाद की जय, भगवद गीता की जय, सदगुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वती देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण હરે હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. તો આજે 11 જણાએ મેસેજ લખ્યા છે, પણ એ મેસેજ વાંચવું એ પહેલા જપામાં આજે ઘણા બધા લોકો હતા. કેમ અમરીશ પ્રભુ? સો કોણ કોણ હતા આજે જપામાં? કોણ કોણ સવારના 5 થી 7 જપામાં હાજરી આપી હતી? હેન્ડ રેસ કરશો. નીજી હતા, વિજયા ઝાલાજી હતા, અમરીશ પટેલ પ્રભુ, હીર પટેલજી, હેતલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ, ગીતાજી. બસ ઓનલી 7. ઓકે, ઘણા બધા હતા. સારું, થેન્ક યુ. બહુ જ જોરદાર કહેવાય. હા, લેવલ 1 માંથી તમે સીધા જપામાં આવી શકો એટલે ધ ગ્રેટ. વેરી નાઇસ. ઓકે, સો આજે કોણે શું ભોગ ધરાવ્યો છે? અવની ત્રિવેદીજી. આજે ભોગ મોર્નિંગ રોટી, દૂધી ચણા, દાળનું સબ્જી, રાઈસ અને જલ. ઇવનિંગમાં ભાખરી, આલુ મટર સબ્જી, રાઈસ, પાપડ, દૂધ, ખારી સિંગ અને જળ. હરી બોલ. જલપા પરમારજી. આજે ભોગમાં સવારે દૂધ, પાણી, તુલસીદર સાથે અત્યારે ભીંડાના નું સબ્જી, રોટી, પાણી ધરાવ્યું. હરી બોલ. પ્રીતિ ગોસ્વામીજી. હરે કૃષ્ણ. સેજલ ઓઝાજી. મૂંગ, જલ, બદામ, દાલ, રોટી, સલાડ, ઇડલી. હરી બોલ. લલિત કુમાર વેદ પ્રભુ. આજે ભોગ સવારે મિલ્ક, સાકર, ડ્રાયફ્રૂટ, તુલસીપત્ર, બપોરે દાલ, ભાત, શાક રોટી, તુલસીપત્ર. પિન્ટુજી. ડ્રાયફ્રૂટ, રીંગણ નો ઓળો, રાઈસ. હરી બોલ.
up to 7 quiz completed. हरी बोल पिंटू जी, वंडरफुल. संजय जी, ભોગમાં રોટી, દૂધ, તુલસી પત્ર અને જળ. જિંકલજી, ભોગમાં ફ્રૂટ અને પાણી, સાંજે થેપલા. હરી બોલ. કિરણદાસજી, મોર્નિંગમાં ફાફડા, ગાંઠિયા, હોમમેડ. આ ક્લેરિટી લીધી સારી કર્યો, નહીં તો મને લાગે કે આ બહારનું ધરાવી દઉં. ચરણામૃત. બપોરે સૂકી ભાજી, રોટલી અને જળ. સાંજે દૂધ, ખીચડી, ઓલ વિથ તુલસી પત્ર. હરી બોલ. જયદીપજી, જલદીપજીએ રોટલી, રોટલો, સબ્જી, દાલ, સલાડ. હરી બોલ. બિન્નીજી, સવારે ડ્રાય ફ્રૂટ, બપોરે ભાજી, બટેકાનું શાક અને રોટલી, ચીકુનો જ્યુસ. રાજ પટેલજી મોરબીથી, હરે કૃષ્ણ. બીજલ જાનીજી, ભાખરી અને સબ્જી, જળ. હરી બોલ. જિંકલજી, 7 ક્વિઝ કમ્પ્લીટેડ. હરી બોલ. સુપર. હીર પટેલજી, આજે અમે ભગવાનને મિલ્ક, માખણ, મિશ્રી, રોટલી, શાક, દાળ, ભાત. હરી બોલ. રાજ પટેલજી મોરબીથી, ડ્રાયફ્રૂટ, તુલસી પત્ર અને પાણી. અને દીપા ગોહેલજી, સવારે સંતરા, દૂધ, તુલસી દળ, બપોરે શાક, રોટલી અને અત્યારે થેપલા. સો મેની. અને રાજેશ્વરી બાનો વાંચવાનું બાકી રહી ગયું. આજનો ભોગ, બપોરે રોટલી અને શાક, રાત્રે થેપલા અને દૂધ. 8 ક્વિઝ કમ્પ્લીટ કરેલી છે. હરી બોલ. તમે સૌથી પહેલા લખ્યું હતું, પણ મે બી મારું કર્સર જે છે ને એ ઉપર ગયું જ નહીં. ઓકે, સો વેરી નાઇસ. અને બહુ જ સરસ ઉત્સાહજનક વાત છે. તમે બધા આ રીતે ક્વિઝ પણ એટેન્ડ કરો છો, ભોગ પણ ધરાવો છો, અને જપ કરાવ્યા એમાં પણ તમે બધા હાજર રહ્યા. એ બહુ જ મહત્વની વાત છે. કૃષ્ણ ઇઝ એકચ્યુઅલી બ્લેસિંગ. નહીં તો બધા ન કરી શકે આ કામ. બધાના હાથની વાત નથી. ઓકે, ચેપ્ટર 8માં ચેપ્ટર 8માં આપણે આર્ટ ઓફ ડાઈંગ શીખવાની છે. અરે મરવું નથી કઈ અમારે. હા, નહીં મરવાનું, પણ વી શુડ નો ને કે વોટ ઇટ ઇઝ. ઓકે, લેટ મી સી. ઇંગ્લિશ છે કે ગુજરાતી છે? ગુજરાતી જ છે. ચાલો, લેટ અસ સ્ટાર્ટ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ પ્રભુજી. મારા કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ બુક આવી ગઈ છે આજે બધી. 5 કરાવી. હરી બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 5 બુક મંગાવી વાંચવાનું પણ શરૂઆત કરી છે હમણાં આજે. વાહ ભાઈ વાહ. આજે સ્ટાર્ટ કરી. જેમ ભાગવતમ નવી સ્ટાર્ટ કરી હતી ને એમ આજે જે પૂજા કરી બધી બુકોની 5 બુક મંગાવી હતી પ્રભુજી. સુપર, બહુ સરસ. શ્રી રાધા ગોવિંદ કી જય. અને આજથી જ વાંચવાનો પણ તમને મોકો મળ્યો, એટલે એ તો બહુ જોરદાર કહેવાય. ઓકે, માળી વાલાજી, સાંજે દૂધ અને ફ્રૂટ ધરાવ્યા છે. બહુ સરસ. શ્રી રાધા ગોવિંદ કી જય. શ્રી ગૌર નિતાય કી જય. નરસિંહા દેવ કી જય. વિલ સ્ટાર્ટ. મંગલાચરણ આપણે કરી લીધું છે. હેલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ગુરુજી. હરે કૃષ્ણ માતાજી. તમે અંધારામાં છો એકદમ. પાવર ગયો ગુરુજી. પેલું શું કહેવાય, ક્વિઝ ની લિંક નથી મળતી. હાલ જ આપી દે અમરીશ પ્રભુ. કેમ અભી હાલ જ મૂકી દેશે. ઓકે, તો આજના અધ્યાયના 6 ભાગ છે. વિલ સી વન બાય વન. વેરી નાઇસ. અર્જુન ઉવાચ કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમ અધિદૈવમ કિમ ઉચ્યતે. ભગવાને આ શબ્દો જે છે 7મા અધ્યાયના અંતમાં ઉપયોગ કર્યા હતા. તો અર્જુન પૂછી લે છે, તમે આ બધા શબ્દો વાપર્યા, પણ આ બધા શબ્દોનો અર્થ તો સમજાવો. બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, ભૌતિક જગત શું છે, દેવો શું છે, અને આ બધું સમજાવો. અધિયજ્ઞ કથમ કોત્ર દેસ્મિન મધુસૂદન પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયોસી નિયતાત્મભી. હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે, શરીરમાં કેવી રીતે રહે છે, અને ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે. અને ભગવાન જે છે ધડ જવાબ આપી દે છે. એકદમ 8 પ્રશ્નો છે. 8માંથી 7 પ્રશ્નોના જવાબ તો પહેલા 3 શ્લોકમાં જ ભગવાન આપી દે છે, અને પછીના છેલ્લા પ્રશ્નના જવાબમાં આખો અધ્યાય ભગવાન ઉપયોગ કરે છે. પ્રયાણ કાલે. ધીસ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સાયન્સ. એવું કહી શકાય કે દાખલા તરીકે 10માની બોર્ડની એક્ઝામ હોય કે 12માની બોર્ડની એક્ઝામ હોય કે કોલેજમાં જે છેલ્લા વર્ષની છેલ્લી એક્ઝામ હોય,
તો આખું વર્ષ શું કર્યું એ એક બાજુએ રહી જાય અને એક્ઝામ કેવી ગઈ એ બીજી બાજુએ રહી જાય, રાઈટ? તો એવી રીતે મનુષ્યનું જીવન સફળ થયું કે નહીં એની પારાશીસી અત્યારે લોકો શું માનતા હોય છે. માણસનું જીવન સફળ થયું કે નહીં એ અત્યારના ભૌતિક જગતમાં લોકો શું માને છે. ભૌતિક જગતમાં હો, તમે બધા આધ્યાત્મિક છો, તમે એની વાત નહીં કરતા, બરાબર? ભેગું કર્યું, કેટલા એક પછી એક હા, અમરીશ પટેલ પ્રભુ કેટલું ભેગું કર્યું, બરાબર ને? કેટલા ગાડી બંગલા વસાવ્યા, કેટલા ગાડી બંગલા બનાયા. ઓકે, વેરી ઇમ્પોર્ટન્ટ. લગભગ બધા આ યાર્ડસ્ટિક થી માનતા હોય છે. યસ, સંજયજી સુરત થી. સફળતા શેનાથી મપાય? હા, ભૌતિક. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. આ ભૌતિક જગતમાં લોકો પ્રતિષ્ઠા મળે કે પૈસા મળે ને એને પ્રગતિ માનતા હોય છે, સફળતા. પ્રતિષ્ઠા, હા, કેટલું નામ કમાયા છે, હે ને? બહુ સરસ, ધન્યવાદ. બિન્નીજી, ભૌતિક જગતમાં મનુષ્યનું જીવન સફળ કેવી રીતે કહેવાય? બધા એવું લાગતું હોય છે કે વધારે ભણી ગણીને ઘણા પૈસા બનાવો અને એ જ બધું મહત્વનું ધરાવે છે. ડિગ્રી કેટલી લીધી છે અને પૈસા કેટલા બનાવ્યા? ડિગ્રી કેટલી લીધી છે અને કેટલું ભણેલા છે, બસ એની પર ફોકસ છે. વેરી નાઇસ, થેન્ક યુ. હીર પટેલજીએ હેન્ડ રેસ કર્યો હતો પણ પછી હેન્ડ ડાઉન કરી દીધો, મને એવું લાગે છે. ઓકે, બાપુશ્રી અમરસિંહજી. પ્રભુજી, બધા ખ્યાતિ માટે અને નામ પ્રશંસા કરવા માટે વધારે કરતા હોય છે, પોતાનું નામ રહે એટલા માટે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, તો અમુક તો જાણી લીધા આપણે ભૌતિક જગતમાં કયા છે, પણ ભગવાન કહે છે કે આ બધું ખોટું છે. ભગવાન કહે છે કે ફાઇનલ પરીક્ષા પાસ કરવી જોઈએ તો પાસ થયો ગણાય. તો ફાઇનલ પરીક્ષા શું છે? તો ભગવાન એને સમજાવશે કે ફાઇનલ પરીક્ષા મતલબ કે જેનું મૃત્યુ પરફેક્ટ થયું એનું જીવન પરફેક્ટ કહેવાય, બાકી કહેવાય નહીં. તો પ્રશ્નના જવાબ શું આપે છે? અર્જુન પૂછે છે બ્રહ્મ એટલે શું? તો બ્રહ્મ એટલે ભગવાન કહે છે જીવ. અહમ બ્રહ્માસ્મિ બધા કહે છે ને, હું બ્રહ્મ છું. એટલે આત્મા જે છે એને બ્રહ્મ કહે છે. આત્માને એકચ્યુઅલી બીજા એક કોન્ટેક્સ્ટમાં આપણે બીજા અધ્યાયમાં જોયું હતું કે બ્રહ્મ જે છે એ ભગવાનને સમજવાના 3 તબક્કાઓમાંનો પહેલો તબક્કો પણ છે. એટલે લાર્જર કોન્ટેક્સ્ટમાં બ્રહ્મ એટલે ભગવાનના સચ્ચિત અને આનંદમાંથી આનંદ સ્વરૂપનું વર્ણન કરે છે, બરાબર ને પ્રભુજી? સત. અચ્છા, બરાબર, વેરી નાઇસ, થેન્ક યુ. સત સ્વરૂપનું વર્ણન કરે છે. પછી અધ્યાત્મ એટલે શું? અધિએવતાત્મ, જીવનો સ્વભાવ, એને અધ્યાત્મ કહેવાય છે. તો જીવનો સ્વભાવ શું છે? જીવનો સ્વભાવ શું છે? મારો સ્વભાવ શું છે? કૃષ્ણેર નિત્યદાસ. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ. યસ, તો એ સ્વભાવ છે આપણો. એવું કે છે પ્રભુપાદ કે if we will not serve God, then we will serve માયા. dog. GOG dog, right? GOD God and GOG dog. અને યસ, માયા લાર્જર સેન્સમાં જો પ્રભુપાદ કહે છે ને, કડવું લાગે, બધાને કડવું લાગે છે કે આપણે બધા ભગવાનની સેવા નહીં કરીએ તો બીજા કશાની પણ કરશું. પણ પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે આજના જમાનામાં લોકો ઘરે કૂતરો રાખે, પછી કૂતરાને ફરવા લઈ જાય, કૂતરાને નવડાવવાનું જે કંઈ પણ કરતા હોય, આખો દિવસ એની પાછળ એટલે પ્રભુપાદ કહે છે ખબર જ નથી પડતી કે માલિક કોણ છે, કોણ કોને ફરવા લઈ જાય છે, કે ટોટલ કોણ કોની સેવા કરે છે. એવી જ રીતે ઘણા બધા લોકો જે છે એ પોતાના કુટુંબીજનો માટે એટલી બધું જેને કહેવાય કે એ ઘસાય કે પોતાના જીવનનું લક્ષ્ય જ ભૂલી જાય. એવું નહીં કે પોતાના લોકો પ્રત્યે પ્રેમ ના હોય, એમને આપણે સહાય નથી કરવાની, પણ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે સૌ કોને કરવાનું છે, સેવા કોની કરવાની છે. આપણા માઇન્ડમાં ક્લિયર નહીં હોય તો લોકો પોતાના બોસની સેવા કરે, કુટુંબીજનોની, પતિની કે પત્નીની કે બાળકોની કે સમાજની કે દેશની. લાર્જર જેમ જેમ સ્વાર્થ થોડો ઓછો થતો જાય એમ એમ વર્તુળ વધતું જાય, પણ અલ્ટિમેટલી તો એ સ્વાર્થ જ છે, રાઈટ? ઇવન માનવતા ઉપર આવે શું કે છે બીઈંગ હ્યુમન. બીઈંગ હ્યુમન એટલે શું? તો કે વર્ષમાં એક દિવસે બીઈંગ હ્યુમનનો દિવસ આવે ત્યારે માંસાહાર નહીં કરવાનું. એવું કઈ થોડું હોય, રાઈટ? જીવનો સ્વભાવ છે ભગવાનની સેવા કરવાની. જો એ નહીં કરે ને તો બીજા કોઈની પણ સેવા કરશે, પણ એનો સ્વભાવ જ સેવા કરવાનો છે. એનીવે, પછી સકામ કર્મો શું છે? તો સકામ કર્મો એટલે સાંકળો. હા, ચેન. એ ચેન આપણને હેની યારે બાંધી રાખે? તો કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ સાથે. આપણા એવા બધા જ કર્મ કે જે કૃષ્ણના સેન્ટરમાં રાખીને નથી થતા, જે આપણે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે કરીએ છીએ કે ભોગ વિલાસ માટે કરીએ છીએ,
એ બધા જ કર્મો આપણને બીજા શરીર તરફ દોરી જાય છે. ડેફિનેટલી બીજું શરીર બનાવવાની આપણે તૈયારીઓ કરી રહ્યા છીએ. એનીવે આગળ ડિટેલમાં આવશે. અધિભૂત એટલે ભૌતિક જગત, ભૌતિક પ્રકૃતિ. ભૌતિક પ્રકૃતિની વ્યાખ્યા આપો, ચાલો. ઓપન ટુ ઓલ. ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે. 3 ગુણોની બનેલી છે, બરાબર. એના ઉપરાંત 8 અંગો: પૃથ્વી, અગ્નિ, જળ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર. વેરી ગુડ, એક્સલન્ટ. તો એને ભૌતિક પ્રકૃતિ કહે છે. અધિદૈવ એટલે કે વિરાટ રૂપ, જેમાં બધા દેવોનો સમાવેશ છે. અધિયજ્ઞ એટલે કે પરમાત્મા જે દરેક જીવના હૃદયમાં રહેલા છે. અને મૃત્યુ સમયે કેવી રીતે સ્મરણ કરવું? તો પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. ઓકે, લેટ અસ હિયર ફ્રોમ કૃષ્ણ. કૃષ્ણજી શું કહે છે? શ્રી ભગવાન વાચ, એમ કરીને આ બધા પ્રશ્નોના જવાબ આપે છે ભગવાન. અને મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ એ પ્રશ્ન છે. તો એના જવાબમાં હવે ભગવાન આગળ કહે છે. હું તમારી પાસેથી પ્રશ્ન નથી પૂછતો, આપણે અહીંયા સાંભળીએ ડાયરેક્ટ ભગવાન શું કહે છે. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશયઃ. અંતકાલે, the last moment of life. ચ મામેવ, મામેવ એટલે મારું, કેવળ મારું, મારા એકલાનું. ભગવાન એવું કહે છે, બીજા કોઈનું નહીં. સ્મરણ એટલે કે યાદ કરે છે. મુક્ત્વા કલેવરમ એટલે કે કલેવર એટલે કે શરીર. મને યાદ કરીને જીવનના અંતિમ સમયે જે શરીરને છોડે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, એટલે કે મારી પાસે આવે છે. યાતિ નાસ્ત્યત્ર સંશય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સો જીવનની સફળતા શેમાં કહેવાય? કે અંત સમયે ભગવાન યાદ આવે. અંત સમયે ભગવાન યાદ આવે તો શું થાય? ફરીથી આપણે 84 લાખ યોનીમાં ફરવું ના પડે. આપણને ભગવાનના ધામમાં જવા મળે. ને ભગવાનના ધામમાં જવાથી જે દેહ મળે છે, અદ્ભુત દિવ્ય દેહ હોય છે. એ દેહમાં કદી બુઢાપો નથી આવતો. એ દેહનો જન્મ મૃત્યુ જરાવ્યાથી નથી હોતું. એ દેહ જે છે એના ઘણા બધા ફાયદા છે. કે દાખલા તરીકે આપણે અહીંયા આગળ જન્મીએ તો નાના બાળક તરીકે જન્મીએ, રાઈટ? કેટલાય વર્ષો સુધી તમે તમારી માના, તમારા પિતાના સહારે હો. તમે પડી જાઓ, આખડી જાઓ, તમને ભૂખ લાગે છે, બોલી ના શકો, રડતા હો, માને લાગે કે ભૂખ લાગે છે એટલે માં વધારે ખવડાવે, તો હોય એકચ્યુઅલી પેટમાં દુખતું હોય તો ઉલટું દુખવાનું વધી જાય, રાઈટ? એટલે કેટલી બધી તકલીફ છે. પણ સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં જ્યારે આપણને જન્મ મળે છે, આધ્યાત્મિક જગતમાં જ્યારે ભગવાન પાસે જવાય છે, ત્યારે સીધો જ તમને આધ્યાત્મિક દેહ મળે છે. અને એ દેહમાં બાળપણ જેવું હોતું નથી. ડાયરેક્ટ 16 વર્ષના યુવાન જેવું સુંદર સ્વરૂપ. ભગવાન પોતાનું સ્વરૂપ પણ આપે છે એમને. ખૂબ સુંદરતા, ખૂબ શક્તિ, ખૂબ આનંદ, અને પાછું પેલું આધિ ભૌતિક, આધિ દૈવિક, આધ્યાત્મિક એ 3 પ્રકારના તાપ ના હોય. અને આહાર, નિંદ્રા, ભય અને મૈથુનની જરૂર ના હોય. અહીંયા આગળ તો પ્રભુપદ કે ગમે તેટલો બહાન માણસ હોય, પણ એને જ્યારે બાયો કોલ આવે તો એને જવું જ પડે, રાઈટ? નોબડી કેન સ્ટોપ. અને 8 કલાક, 10 કલાક, 12 કલાકે ભૂખ લાગે તો ખાવું જ પડે. થોડો દિવસમાં આખો દિવસ કામ કરે, થાકે, રાત્રે ઊંઘ આવવી જ પડે, કરવી જ પડે. ઝાંઝવાના જળ જેવા સુખની પાછળ ફાંફા મારે, અને એ રીતે એનું જીવન જે છે એ પૂરું થઈ જાય. જ્યારે આધ્યાત્મિક જગતમાં લોકો જે છે ભગવાનના ભક્તો છે, એમને ખાવું નથી પડતું, પણ એ ભગવાનને ભોગ લગાવે અને આનંદ માટે થઈને એને આરોગે. દેટ ઇઝ સેપરેટ પોઈન્ટ, રાઈટ? ઊંઘવાની જરૂર જ નથી, કારણ કે હંમેશા તરો તાજા, આનંદમય. શું જરૂર છે? ભગવાનની સેવામાં બિઝી હોઈએ તો. ભય, સ્વરક્ષણની કોઈ જ જરૂર નથી. અને એટલો બધો દિવ્ય આનંદ હોય કે બીજા સુખના ઝાંઝવાના જળ પાછળ ફરવાની જરૂર પડે નહીં. તો ઘણા બધા ફાયદા છે ભગવત ધામમાં રહેવાના. અને પણ આવું ક્યારે બને? તો કે છેલ્લા ટાઈમે ભગવાન યાદ આવે ત્યારે. કોને કોને યાદ આવ્યા છે છેલ્લા ટાઈમે? હેન્ડ રેઝ કરવાના હો તમારે. હેન્ડ રેઝ ઓનલી. યસ સેજલજી, બોલો. ભીષ્મ પિતામહ જે ચિત્રમાં બતાવ્યા છે. જનરલી લોકોને તરત લાઈટ નથી થતી. વેરી નાઇસ, થેન્ક યુ. તો એમને ભગવાન યાદ આવે છે, રાઈટ? એમની બાણશૈયામાં શ્રી કૃષ્ણજી આવે છે. યુદ્ધ ભૂમિમાં એમને પ્રાણ એને ટકાવી રાખ્યા હતા મકર સંક્રાંતિ સુધી. અને એમને શું કહેવાય,
જ્યાં ઈચ્છા મરણી હતા, ઈચ્છા કરે ત્યારે મરી શકે એવું વરદાન હતું એમને. અને સારામાં સારું શું કે કૃષ્ણજી આવી ગયા હે ને છેલ્લે. કૃષ્ણ આવી ગયા, બરાબર. ને બહુ સરસ ભગવાનનું નામ લે છે. ઓમ વિશ્વમ વિષ્ણુ વસટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂત કૃત ભૂત ભૂત ભાવો ભૂતાત્મા ભૂત પાવન. વિષ્ણુ સહસ્ત્ર 1000 નામથી બોલાવે છે. ઓકે, બહુ સરસ, ધન્યવાદ. કિરણ દાસજી બોલો. દાસ તમારી સરનેમ છે પ્રભુ? ના, દાસ સરનેમ નથી, પણ અમારે અહીંયા જે અમે વૈષ્ણવ સાધુ સમાજના છીએ, તો બધાની પાછળ દાસ અથવા તો રામ લાગે છે, એટલા માટે દાસ છે. પ્રભુજી, અજામેલ જયારે અહીંયા ઉપર હતો ત્યારે એને ભગવાન યાદ આવ્યા હતા. હા, થોડી કરેક્શન છે. ભગવાનનું નામ આવ્યું હતું કારણ કે છોકરાનું નામ હતું, બરાબર ને? હા, યસ, બહુ સરસ, બહુ સરસ. યસ, ચાલો હેન્ડ રેસ કરો. હજી તો 2 જ હેન્ડ રેસ થયા. હા, સંજયજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ગજેન્દ્ર જે હાથી હતો એને અંત સમયે ઈશ્વર યાદ આવ્યા. સુપર પ્રભુ, એક્સેલન્ટ, ગુડ. અદિતિજી કોટાથી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પરીક્ષિત રાજા. પરીક્ષિત રાજા, હરી બોલ. ધેટ્સ અ ગુડ પોઈન્ટ. છેલ્લા 7 દિવસ 7 રાત માત્ર ભાગવતમ સાંભળ્યું હોય તો ભગવાન યાદ જ હોય. વેરી નાઇસ, એક્સેલન્ટ આન્સર, એક્સેલન્ટ. યસ, જાગૃતિજી બોલો. અવાજ નથી આવતો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. રાવણ આવશે? રાવણ આપણે જરા સારું એક્ઝામ્પલ જોઈએ છે, બરાબર. રાવણ દુશ્મન ભાવે ભગવાનને યાદ કરતા હોય એ વાત અલગ છે, બરાબર. એવા એ કેટેગરીમાં આપણે પડવું નથી. અને એમનો જે મોક્ષ થાય છે બ્રહ્મ વિલીનતાનો હોય છે, એટલે વી ડોન્ટ કન્સિડર ધેટ. યસ, થેન્ક યુ, ગુડ ટ્રાય. બાપુ શ્રી અમરસિંહજી બોલો. પ્રહલાદ મહારાજ પ્રભુજી. પ્રહલાદ મહારાજ, મૃત્યુ સમયનું એમની વાત. સોરી પ્રભુજી. યસ, અમરીશ પટેલ પ્રભુ. શ્રીલા પ્રભુપાદ પોતે ભાગવતમ નો પેલે કરતા હોય છે. યસ, શ્રીલા પ્રભુપાદ, વેરી નાઇસ, થેન્ક યુ. આશુતોષ ત્રિવેદીજી. આશુતોષજી બોલો. આશુતોષજી બોલો. હા, મહાત્મા ગાંધીજી. નામ તો લીધું હતું એમને, વાત સાચી છે, નામ તો લીધું હતું. યસ, બિનિતા પટેલજી. અવાજ નથી આવતો, અનમ્યુટ કરો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મને નામ યાદ નથી રહ્યું, પણ હમણાં 2 દિવસ પહેલા જ જેમણે દેહ છોડ્યો એ પ્રભુજી. હા, મને ક્યારનું હતું કે કોઈ બોલતું કેમ નથી. હજી તો આપણે કદમ કાનન મહારાજ. કદમ કાનન સ્વામી મહારાજ, હરી બોલ. એક્સેલન્ટ મહારાજ, સુપર. મને હતું, મેં કીધું કે કોઈક તો યાદ રાખશે. તો તમે હરિદાસ ઠાકોર પ્રભુજી. હરિદાસ ઠાકોર, કુમાર પ્રભુ, હરી બોલ, વેરી નાઇસ. યસ, બિન્નીજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, કર્ણને પણ યાદ આવ્યા હતા પ્રભુ. ઓકે. મહાભારતનું અધ્યયન મારું એટલું ડીપ નથી, મને આ આઈડિયા નથી, પણ યુ મે બી રાઈટ. ઓકે, થેન્ક યુ. સો આઈ થિંક બધાએ આપી દીધા છે ઇનપુટ. વેરી નાઇસ. તો વાત સાચી છે. અને ભગવાનના અનેક ભક્તો, ઇવન શિલા પ્રભુપાદના શિષ્ય ભક્તિતીર્થ સ્વામી મહારાજ, ને એમની પણ ઘટનાની આઈ થિંક તમને વાત તો કરી હતી. સો અંતકાળે યાદ કરી શકે છે. એવા અનેક ઉદાહરણ છે. એવું નહીં કે બહુ મોટા મહાન હોય, સામાન્ય વ્યક્તિ પણ જો જીવનભર કૃષ્ણ ભાવના ભાવિત જીવન જીવ્યો હોય તો ચોક્કસ એને યાદ આવે છે અને જીવન સફળ થઈ જાય છે. રાઈટ, વેરી ઇમ્પોર્ટન્ટ કે જીવનની સફળતાની પારાશીસી માત્ર આ જ છે, ભગવાનના કહેવા પ્રમાણે. હું બહાર જ છું હવનનો. હરે કૃષ્ણ. બોડગામ બાજુ ગયો તો, બોડગામ બાજુ. જયેન્દ્રસિંહ ઝાલા. ઓકે, તો યુધિષ્ઠિર મહારાજની એક ઘટના છે. જ્યારે પાંડવો વનવાસમાં હોય છે તો કુંતી માતાજી એમની સાથે હોય છે ને એમને તરસ લાગે છે. એટલે યુધિષ્ઠિર મહારાજ જે છે એ નકુલ સહદેવને કહે છે કે આજુબાજુમાં થી પાણી શોધી કાઢો. એ વખતે તો કેવું કે તળાવ હોય, વાવ હોય, નદી હોય, એમાંથી પાણી પીવાનું હોય. તો નકુલ સહદેવ ગયા અને પાછા ના આવ્યા.
યુધિષ્ઠિર મહારાજે ભીમસેનને મોકલ્યા કે જરા જોઈ આવો ને આ બે ક્યાં ગયા. ભીમસેન ગયા, એ પણ પાછા ના આવ્યા, એટલે એમને અર્જુનને મોકલ્યા, તમે જાઓ. અર્જુન બી પાછા ના આવ્યા, એટલે યુધિષ્ઠિર મહારાજ પોતે જાય છે. જોવે છે તો થોડેક આગળ એક મોટું સરોવર હોય છે, એના કિનારે ચારે ભાઈઓ જે છે એ મૂર્છિત થઈને પડેલા હોય છે. યુધિષ્ઠિર મહારાજ કે આ શું થયું? કે લાવો મને પાણી ભરીને આમના મોં ઉપર છાંટવા દો, તો કદાચ એમને કદાચ મૂર્છા આવી ગઈ હોય તો પાછા બેઠા થાય. જેવું પાણી ભરે છે ત્યાં યક્ષ ઉત્પન્ન થાય છે. યક્ષ કહે છે કે આ સરોવર ઉપર મારી માલિકી છે, અને આમાંથી માને પૂછ્યા વગર કોઈ એક બૂંદ પાણી પણ લઈ ના શકે. હવે તું મારા પ્રશ્નોનો જવાબ આપ, નહીં તો કે તું પણ તારા ભાઈઓની જેમ મૃત્યુ પામીશ. યુધિષ્ઠિર મહારાજ કહે છે ઓકે. અને એટલા બધા પ્રશ્નો પૂછે છે યુધિષ્ઠિર મહારાજને. બધા પ્રશ્નોના પરફેક્ટ જવાબ આપે છે, કારણ કે યુધિષ્ઠિર મહારાજ તો પોતે ધર્મરાજ હતા. અને છેલ્લો એક પ્રશ્ન પૂછે છે, અને એ પ્રશ્નનો જવાબ સાંભળીને યક્ષ ખૂબ ખુશ થઈ જાય છે અને બધા ભાઈઓને જીવિત કરી દે છે. એ પ્રશ્ન હોય છે કે આ જગતમાં સૌથી મોટું આશ્ચર્ય શું છે? યુધિષ્ઠિર મહારાજ એક ક્ષણનો વિલંબ કર્યા વગર કહે છે કે દરેક વ્યક્તિ જે છે એ રોજ જે અનેક લોકોને, અનેક જીવોને મળતા જોવે છે, પણ એને ક્યારેય એવું નથી થતું કે પોતાનું મૃત્યુ આવશે. એને હંમેશા એવું જ હોય છે કે હું તો અમર છું. એટલે આના કારણે જે છે વ્યક્તિ હંમેશા મોહમાં પડે છે. એટલે ભગવાન જે છે એ ક્લેરિટી આપે છે કે જો મૃત્યુ સમયે આપણે ભગવાનને યાદ નહીં કરીએ તો શું થશે? બધા લોકો કેમ ભગવાનને યાદ નથી કરતા? કારણ કે એમને લાગતું જ નથી કે આપણે મરવાના છીએ, એટલે યાદ નથી કરતા. પણ જો આપણે યાદ નહીં કરીએ તો શું થશે? યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજત્યંતે કલેવરમ તમ તમે વૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિતઃ. આખા ભારતના સમ્રાટ હતા ભરત રાજા. આ બધી ઘટનાઓ છે ને ભાગવતમમાંથી લીધી છે, અને એનું વારે વારે સ્મરણ કરવું જોઈએ. આ ઘટનાને વારે વારે બોલવી જોઈએ, વાંચવી જોઈએ, સાંભળવી જોઈએ. અને એવું કરવાથી આપણા ચેતનાનું શુદ્ધિકરણ થાય છે. અને ચેતનાનું શુદ્ધિકરણ થવાથી એટલી માત્રામાં આપણને ભગવત પ્રીતિની પ્રાપ્તિ થાય છે, ભગવાન પ્રત્યે પ્રેમ જાગે છે. ઘણા બધા લોકો કહે છે ને, અરે મને તો કંઈ ભાવ જ નથી આવતો. તમે લોકો ખબર નહીં કે કેમ આમ તમે કરી શકો છો. બીજા લોકો કે અમને પણ નથી આવતો, પણ અમે પ્રયત્ન કરીએ છીએ. પણ પ્રયત્ન કરવા માટે પણ થોડીક ભીનાશ જોઈએ હૃદયમાં, હે ને? ત્યારે પ્રયત્ન કરી શકાય. તો એ ક્યારે આવે? જેટલા પ્રમાણમાં શુદ્ધિ થઈ હોય ને એટલા પ્રમાણમાં આવે પ્યુરિફિકેશન, રાઈટ? જેટલું પ્યુરિફિકેશન થાય એટલું આપણને જેને કહેવાય કે પ્રેમ, ભાવ, ભક્તિ એ આપણને અનુભવ થાય. તો આ ઘટનાઓ સાંભળવાની શેના માટે? દાખલા તરીકે આપણે મૃગારીની ઘટના જોઈ હતી, રાઈટ? અને એના પછી આપણે શેની ઘટના જોઈ હતી? મૃગારી જોઈ, અને ધેન ફોલોડ બાય વી હેવ સીન અનધર એક્ઝામ્પલ ઓફ ધ્રુવ મહારાજની ઘટના જોઈ હતી, રાઈટ? ધ્રુવ મહારાજની પણ ઘટના જોઈ. એટલે આ બધી ઘટનાઓ, હવે આપણે અહીંયા ભરત મહારાજની ઘટના જોઈએ છે, તો આ બધી ઘટનાઓ આપણને શુદ્ધિકરણ આપે છે. તો ભરત મહારાજ આખી પૃથ્વીના સમ્રાટ હતા, અને પૃથ્વી આખીના સમ્રાટ હોય એટલે તમે વિચારી શકો છો, અત્યારે તો એક નાનકડા ગામના સરપંચ હોય કે એક નાના રાજ્યના મુખ્યમંત્રી હોય તો એને પણ કેટલો ઠસ્સો હોય, એને કેટલું બધું જેને કહેવાય કે સત્તા હોય એની પાસે, અને મોટે ભાગે તો લોકો સંપત્તિ પણ હોય છે, રાઈટ? સો આ તો આખી પૃથ્વીના સમ્રાટ હતા. સો વેરી વેરી રીચ, અને ખૂબ જાહો જલાલી હતી. અને આખી પૃથ્વીના પ્રજાજનો એમને હૃદયથી પ્રેમ કરતા હતા, હૃદયથી એમના માટે પ્રાણ આપવા તૈયાર હોય. એટલી બધી જનતાને એમના પ્રત્યે લગાવ હતો. એ પોતે પણ બહુ જ હોશિયાર, બહુ જ શક્તિશાળી, અને ખૂબ જ ભક્તિભાવ ધરાવતા હતા. એટલે એવું નહોતું કે રાજ્યમાં ખાલી મજા કરી રહેતા હતા, પણ એમના કુટુંબમાં પણ બધા સભ્યો ભક્તિભાવ વાળા હતા. એમની પત્ની, એમના બાળકો, એવરીબડી વર વેરી ડિવોશનલ. સો જીવનમાં માત્ર ભોગ નહોતા ભોગવતા, એ સારી રીતે જીવન જીવતા હતા. પણ શાસ્ત્રોમાં જેમ લખ્યું છે એમ એ પ્રમાણે જીવન જીવતા હતા. એ વખતે બહુ ફિક્સ નિયમ હતો કે શરૂઆતના 25 વર્ષ બાળકને ગુરુના ઘેર આશ્રમમાં રહેવાનું, એટલે એને બધી જ ટ્રેનિંગ આપવામાં આવે, રાઈટ? બાળપણથી અથાતો બ્રહ્મ જિજ્ઞાસા ભણાવવામાં આવે, એટલે ખબર પડે કે મનુષ્ય શરીર શેના માટે છે, તો કે બ્રહ્મ જિજ્ઞાસા, ભગવાન વિશે જિજ્ઞાસા કરવા માટે છે. તો
અને એમને એ રીતે ટ્રેનિંગ પણ મળે કે જંગલમાં કેવી રીતે રહેવું, ફળ ફૂલ પર કેવી રીતે જીવવું, ઠંડી ગરમી તડકો વરસાદ કેવી રીતે સહન કરવો, હિંસક પ્રાણીઓ સાથે કેવી રીતે બચીને રહેવું, બધું જ પહેલા 25 વર્ષ આ ટ્રેનિંગ મળે. એટલે એ વ્યક્તિ જયારે ગૃહસ્થાશ્રમમાં જાય તો એને ખબર હોય કે મારે આગલા 25 વર્ષ પછી રિટાયર થવાનું છે, કારણ કે પછી જીવનનો છેલ્લો તબક્કો શરૂ થાય. તો ત્યારે એ તબક્કામાં મારે માત્ર ભગવાનને મેળવવા માટે જીવવું જોઈએ. આ બધી બહુ જ જેને કહેવાય સાયન્ટિફિકલી ભગવાને કીધું ને કે આ વર્ણ અને આશ્રમની જે વ્યવસ્થા છે એ મેં તેના આધારે બનાવી છે. ગુણ કર્મ વિભાગ. ગુણ કર્મ વિભાગ હશે, રાઈટ. ગુણ પ્રમાણે એટલે કે શું વ્યક્તિના ગુણ છે અને કર્મ એટલે એના કર્મ કેવા છે એના પ્રમાણે, રાઈટ. તો બહુ સરસ સાયન્ટિફિકલી. તો ભરત મહારાજ જે છે એમને જયારે 50 વર્ષ થાય છે ત્યારે એ નક્કી કરે છે કે ઇનફ ઇઝ ઇનફ. મનુષ્ય જીવન બહુ કિંમતી છે, બીજી વાર મળે ના મળે, રાઈટ. ખૂબ પવિત્ર જીવન જીવતા હતા, છતાં પણ જો ખરેખર જે લોકો પવિત્ર જીવતા હોય છે ને એ લોકો હંમેશા કેરફુલ અને ફિયરફુલ હોય છે, થોડા ઘણા ફિયરફુલ. લોકો કે અરે ડરવાનું શેનું હોય? હા, એમને એક જેને કહેવાય ને કે ચોકસાઈનો ડર હોય કે હું બરાબર કરું છું કે નહીં, રાઈટ. અને એ સારું છે, દેટ ઇઝ રિક્વાયર્ડ. એનીવે તો એમને થયું કે હવે ટાઈમ થઈ ગયો, લેટ મી ગો. ઇતિહાસમાં આવા ઘણા બધા દાખલા છે. હા, અને અત્યારના જમાનામાં પ્રભુપાદ તો બહાર જવાની ના પડે છે, પણ એ બહુ ક્લિયરલી કહે છે કે જયેન્દ્રસિંહ ઝાલા, બીજી વાર તમારું અનમ્યુટ થઈ ગયું, પ્લીઝ ટેક કેર. તો બહુ ક્લિયરલી કે ભાઈ તમે છોડી ના શકો તો કંઈ નહીં, પણ તમારે રિટાયરમેન્ટનો ટાઈમ નક્કી કરેલો હોવો જોઈએ, રાઈટ. કે આ ટાઈમ પછી હું અર્થોપાર્જન માટે કે સામાજિક જવાબદારીઓ માટે સમય નહીં કાઢું. હું જે છે મારો સમય જે છે મારે જીવનને કૃતાર્થ કરવા માટે કાઢીશ. જીવનને કૃતાર્થ કરવું એટલે મૃત્યુને સુધારવું, રાઈટ. એવા કયા કયા એક્ઝામ્પલ છે, કોઈને યાદ છે ઇતિહાસમાં? કોઈ એવા કયા મહાપુરુષો જે છે કે જેમને રાઈટ ટાઈમ પર રિટાયરમેન્ટ લીધું હોય? અત્યારે તો નેતાઓ પ્રભુપદ કે છે 90 વર્ષ ના થાય તોય ના છોડે, 75 80 85 90 નહીં હોને તો જબાન લડખડાતી હોય પણ કે નહીં અમે તો છોડીશું જ નહીં, ખુરશીને અમે ના છોડીએ, ખુરશી અમને છોડી દે તો બરાબર. તમને કોઈને યાદ છે? કોઈએ ભાગવતમ વાંચ્યું હોય તો ઘણી બધી ઘટનાઓ આવે છે. યસ સેજલ ઓઝાજી. દશરથ રાજાએ રામને રાજગાદી સોંપી દીધી હતી. એના સફેદ વાળ જોઈને એમને થયું કે હવે મારે રાજપાટ ન કરવું જોઈએ અને રામને રાજગાદી આપવાનો નિર્ણય કર્યો હતો. યસ માતાજી, યસ, થેન્ક યુ. ગુડ એક્ઝામ્પલ. હું બોલવાની હતી તો બોલી ગયા. ઓકે, યસ યસ, રાઈટ રાઈટ માતાજી. અને પેલો ચાન્સ આપવાનો. હા હા, અને મારે એવા એક્ઝામ્પલ સાંભળવા છે જે ઘર છોડીને ગયા હોય કે ભાઈ હવે ટાઈમ થઈ ગયો, હવે ઘર છોડી દેવા જેવું છે. યુધિષ્ઠિર મહારાજ. હા, યુધિષ્ઠિર મહારાજ, પછી પૃથુ મહારાજ. યસ, જેમને ભાગવતમ વાંચ્યું એમને ખબર હોય. યસ, શાંતનુ આવશે અને પરીક્ષિત મહારાજ બી આવશે ને પ્રભુજી. પરીક્ષિત મહારાજ, યસ, એમને જેવી ખબર પડી કે 7 દિવસ બાકી છે તુરંત છોડીને જતા રહ્યા. ભગવાન બુદ્ધ. વિદુરજી, યસ, ભગવાન બુદ્ધ. હા, ધૃતરાષ્ટ્ર ઓલ્સો. ધૃતરાષ્ટ્રને પણ વિદુરજી લઈ જાય છે. અને કરદમ મુનિ એક આવે છે જેમના ઘરે ભગવાન કપિલ મુનિ તરીકે જન્મ લે છે. ખબર છે કે મારા ઘરે ભગવાન જન્મ લીધો છે, છતાંય લેવાના છે. ઇનફેક્ટ જન્મ થયા પહેલા જ એ તો કે હવે ટાઈમ થઈ ગયો, આઈ હેવ ટુ ગો, રાઈટ. આ બહુ મોટી વસ્તુ શીખવાની છે, રાઈટ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ. આપણે છોડીએ નહીં, એટલે કે આપણી જે જવાબદારીઓ છે એ તો છેલ્લે સુધી સાથે રહે, પણ દેર હેઝ ટુ બી અ બોર્ડર, રાઈટ. અને અત્યારથી પ્લાનિંગ ન કરો. તમારા મોટા ભાગના જે છે you all have time to go, right? But પ્રી પ્લાનિંગ હોવું જોઈએ કે આ સમય પછી હું મારી ધન કમાવાની કે સામાજિક જવાબદારીઓમાંથી હું મુક્ત થઈશ અને મારી મેઇન જવાબદારી છે કે મનુષ્યનું જે આયખું મળ્યું છે એ આયખુંનો સાચો ઉપયોગ છે કે મૃત્યુ સમયે ભગવાન યાદ આવે એના માટે હું પ્રયત્ન કરીશ, રાઈટ. ધેટ શુડ બી અવર મોટો. એનીવે, કમિંગ બેક ટુ ધ ભરત મહારાજ. ભરત મહારાજ બધું છોડી દે છે અને જંગલમાં જતા રહે છે. આખા પ્રજાનો રો કકળ કરે છે, કુટુંબ વાળા બધા પણ રાત્રે નીકળી જાય છે. જંગલમાં જઈને સરસ મજાની એક જગ્યા પસંદ કરી, ત્યાં આગળ ઝૂંપડી બાંધી અને ત્યાં આગળ ભગવાનની આરાધના કરે છે. એક દિવસે આરાધના કરતા હોય છે અને
જબરજસ્ત પાછળ કોઈક પ્રાણીના દોડવાનો અવાજ આવે છે, ના દડબડ દડબડ કંઈક આવતો હોય, અને એ નજર કરે છે તો જોવે છે કે હરણી જે છે એ હાંફળી ફાંફળી થઈને જતી હોય છે, અને એમના આશ્રમથી થોડે દૂર એક ઝરણું હોય છે. તો હરણી જે છે એ ઝરણા આગળ પહોંચી હશે અને પછી ધબાક દઈને અવાજ આવે છે. એટલે ભરત મહારાજ જે છે એમની સાધનામાં ભંગ થાય છે, ઊભા થઈને જોવા જાય છે કે થયું શું. કે જોવે છે તો હરણી જે છે એ ઝરણાને કૂદવા માટે જમ્પ લગાવે છે, અને ખૂબ અતિ પરિશ્રમના કારણે ત્યાં જ ફસડાઈને મૃત્યુ પામે છે. એની પાછળ કોઈક હિંસક પ્રાણી પડ્યું હશે, અને હરણી જે છે સગર્ભા હોય છે, એટલે ત્યાં આગળ જેવી ફસડાઈ પડે છે ત્યારે જ એના બચ્ચાનો ત્યાં પ્રસવ થઈ જાય છે. હવે બચ્ચું જે છે એ ઝરણાના કિનારે નવજાત બચ્ચું જે છે એ પડેલું હોય છે, અને પાણીની છાલકો એની ઉપર વાગતી હોય છે. હવે ભરત મહારાજને થાય છે કે કાળે કરીને આ બચ્ચું જે છે હરણનું, એને મારે શરણ આપવું પડે, એ મારા શરણે આવ્યું છે. જો હું એને છોડી દઉં અહીંયા ને અહીંયા તો કોઈ હિંસક પ્રાણી એને ખાઈ જશે, અને જો પ્રાણી નહીં ખાય તો આ ઝરણામાં એ તણાઈને જતું રહેશે. તો મારી ફરજ છે, એટલે એને લઈ આવે છે આશ્રમમાં, કંઈક કોથળા જેવું પાથરીને એને ઊંઘાડે છે, એના માટે દૂધની વ્યવસ્થા કરે છે, અને બચ્ચું જે છે ધીમે ધીમે મોટું થાય છે. હવે જે આખા વિશ્વનું સમ્રાટ પણ ત્યજીને આવ્યો, એને કહેવાય કે પ્રાણ પ્યારા કુટુંબને, પત્ની બાળકોને ત્યજીને આવ્યા, જે સમગ્ર વિશ્વની જનતાના હૃદય સમ્રાટ હતા, એ વિશ્વની જનતાને છોડીને આવ્યા, એ વ્યક્તિનો મોહ આ હરણમાં થાય છે. હવે સવારથી સાંજ સુધી એમને હરણનું જ સ્મરણ, હરણ ક્યાં ગયું, હરણને બીજું કોઈ પ્રાણી ખાઈ તો નહીં જાય ને, એને ખાવા મળ્યું હશે કે નહીં, બસ એમની ચેતના રહે છે. એક દિવસ હરણ જે છે એ સાંજ પડવા છતાં પાછું આવતું નથી, અને એને શોધવા માટે એ નીકળી પડે છે. એમનો જીવ જે છે બહુ જ વ્યાકુલ થઈ જાય છે, બૂમો પાડતા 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 શોધે છે દૂર સુધી, અને એમ કરતા કરતા એક પર્વતની ટોચ સુધી પહોંચી જાય છે, અને ત્યાં એને બૂમ પાડે છે, ને એટલી વારમાં એમનો પગ ફસડી પડે છે, અને પડે છે ખાઈમાં, અને એમનું મૃત્યુ થાય છે. હવે મૃત્યુ સમયે એમને એ હરણની યાદ હતી, અને હરણની યાદ હતી તો એટલા માટે બીજા જન્મમાં એમને હરણનું શરીર મળે છે. હરણનું શરીર મળે છે, પણ પહેલા જન્મમાં એમને સાધના ખૂબ કરી હોય છે. આપણે આગળ જોશું, ભગવાન કહે છે મત્ત પરમતા નહીં, મત્ત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે, રાઈટ. હું સ્મૃતિ અને જ્ઞાન અને ભૂલવાનું ત્રણ હું આપું છું. સ્મૃતિ એટલે કે યાદ શક્તિ, જ્ઞાન એટલે કે શું કરવું શું ના કરવું એની સમજ, અને અપોહન એટલે કે ભૂલી જવાનું. તો હરણના શરીરમાં પણ એમને ભગવાન યાદગીરી આપે છે કે આગલા જન્મમાં એ ભરત રાજા હતા, અને એમને ભગવાનને પ્રાપ્ત કરવા માટે શરીર છોડ્યું હોય છે, અને હું આના કારણે હરણ બન્યું છું. એટલે તુરંત ત્યાં આગળથી નીકળી અને જ્યાં આગળ એક તીર્થ જગ્યા હોય છે ત્યાં આગળ જઈને ત્યાંના ભક્તો જે છે ભક્તિ કરતા હોય છે ત્યાં જીવે છે, અને ભક્તોનું જે ઉચ્છિષ્ટ હોય વધેલું ખાવાનું હોય ખાઈને જીવે છે, અને ત્યારે પછી ફરીથી મૃત્યુ પામે છે, ત્યારે એમને ફરીથી માનવ દેહ મળે છે, અને એમને આગલા બંને જન્મો યાદ હોય છે કે હું કઈ રીતે હરણ બન્યો, અને હવે મારે ફસાવું નથી, એટલે બોલવાનું બંધ રાખે છે, કશું જ બોલે જ નહીં, કે હું બોલું તો ફસાવું ને કે. તો બધા લોકો એમને જડ ભરત કહે છે, કે જડની જેમ કે રહે છે, પણ એવી રીતે રહેતા ને કે કોઈને એમના પ્રત્યે લગાવ જાગે જ નહીં. એટલે કે કોઈને લગાવ જાગે તો મને પણ જાગે, અને પછી તેને ફસાઈ જવાય ને. પછી એક દિવસ એક રાજા રાહુગણ છે એ પાલખીમાં જતા હતા, તો એના જે એક પાલખી ઉચકવા વાળો ઓછો હતો, તો આજુબાજુમાં જોતા હતા તો કે આ હટ્ટો કટ્ટો માણસ છે, કે આને લઈ લો પાલખી ઉચકવામાં. તો જડ ભરતને ખેંચી લાવે છે પરાણે, અને પાલખી ઉપાડે છે, પણ એ ચાલીને નીચે ચાલતા ચાલતા જોવે છે, અને જોવે છે કીડીઓ મરે નહીં એટલે કૂદકા મારે છે. કૂદકા મારે છે એટલે આખી પાલખી હલે. રાજા કે આ કોણ પાલખી વાળો હલાવે છે બધું, તો બાકીના બધા કે આ આગળ જે છે ને એ જ હલાવે છે. રાજા ગુસ્સે થાય છે કે હું તને દેહાંત દંડ આપી દઈશ, ખબર નથી પડતી. અને ત્યારે એ રાજાને અદ્ભુત જ્ઞાન આપે છે, અને રાજા સમજી જાય છે આ તો મહાપુરુષ છે, એમનું શરણ ગ્રહણ કરે છે, અને આ જ જન્મમાં ભરત મહારાજને સાક્ષાત્કાર થાય છે, અને એ ભગવત ધામ જાય છે. એટલે તમે વિચારો કે મૃત્યુ સમયે આખું જીવન તમે ગમે તે કર્યું, મૃત્યુ સમયે જો બીજું કંઈ યાદ આવે તો કેટલી તકલીફ પડે છે. અજામિલ કરીને એક બ્રાહ્મણ હોય છે, કાનને કુબ્જ દેશ, મે બી નિયર ટુ કાનપુર, એ ગામમાં રહેતો હોય છે. આખા ગામમાં
ભક્તનું કયો કે બ્રાહ્મણનું કયો એક જ કુટુંબ હોય છે અને એ લોકો ભગવત આરાધના કરતા હોય છે એના માતા પિતાને પત્ની સાથે. અને એક દિવસ એના પિતાજી એને કહે છે કે તું પુષ્પ ફળ એ બધું લઈ આવ, આપણે ઘરે મોટી આરાધના મોટી પૂજા કરીએ. એ વખતે તો આપણે જેવું હતું નહીં કે બજારમાંથી જઈને લઈ આવવાનું, તો એ જંગલમાં જાય છે લેવા માટે. જંગલમાંથી મબલખ માત્રામાં પુષ્પો, ફળ, પછી પેલું દર્ભ જે હોય આસન ઉપર બિછાવવા માટેનું બધું જ મળી રહે. તો એ બધું લઈને રિટર્ન આવતો હોય છે. ત્યાં એના કાને વિચિત્ર પ્રકારના અવાજો અથડાય છે. કોઈક સ્ત્રી અને પુરુષ જે છે એના હસવાના, અટ્ટહાસ્ય કરવાના અવાજો આવે છે. તો એને થાય છે કે આ ક્યાંથી અવાજ આવે છે, મને જોવા તો દે. પણ એનું જે કોન્સાયન્સ હોય છે, એની ચેતના ના પાડે છે કે તારે શું જોઈને કરવું છે, જોવાથી જ તો ફસાવાય છે. એકચ્યુઅલી એને વેદોનું થોડું ઘણું અધ્યયન કર્યું હોય છે, એટલે એને એની મન તો ના પાડે છે. પણ એમ થાય છે કે ના ચેક તો કરવા દે. તો એ જોવા જાય છે તો ત્યાં ઘટાઓમાં એક વેશ્યા સ્ત્રી અને એક શુદ્ર પુરુષ જે છે એ અભદ્ર ચેષ્ટાઓ કરતા હોય છે. મદિરા પીને એકબીજાને આલિંગન આપી રહ્યા હોય છે અને એમના કપડાના કોઈ ઠેકાણા નથી હોતા. અને એ જોઈને જે અજામિલ છે એ અજામિલ સ્તબ્ધ થઈ જાય છે અને એને એમ થાય છે કે અહીંથી નીકળવું જોઈએ, નહીં તો ફસાઈ જવાશે. એટલે એ ત્યાંથી નીકળે છે, પણ 2 ડગલા આગળ ચાલે છે અને પછી પાછું જે પુરાના કંઈક સંસ્કાર હોય અને એમ થાય છે ના જોવામાં તો કશો વાંધો નથી, જોવામાં શું છે. તો એ પાછો આવે છે અને જોવે છે અને ત્યાં જે ફસાઈ જાય છે. આપણે પહેલા પણ વાત થઈ હતી કે માયા છે એ આંખો દ્વારા પ્રવેશે છે અને અજામિલને એવું થાય છે કે આ જે વેશ્યા છે એ ખૂબ સુંદર છે અને એને તો મારે ભોગવવી જોઈએ. આ વ્યક્તિ શું કરે છે શુદ્ર અહીંયા આગળ? અને એનું દિમાગમાં જેને કહેવાય ને કે વાયરસ આવી જાય છે. ઘરે જાય છે વિચારતા, મનમાં એ જ વિચારો ચાલે છે. એની પત્ની એને જોવે છે, એને કહે છે કે તમને કંઈક થઈ ગયું લાગે છે, જંગલથી આવ્યા ત્યારના તમે એકદમ સૂનમૂન રહો છો. ના મને કાંઈ નથી થયું. પછી થોડી વાર વિચાર કરીને એને કહે છે એની પત્નીને કે તને એકલીને કામ કરતા કરતા બહુ થાક લાગે નહીં? હું તારા માટે એક કામવાળી લઈ આવું. એની પત્ની કે આ શું વાત કરો છો? કે મને તો સેવા કરવી ગમે છે, આપણા વૃદ્ધ માતા પિતાની સેવા, તમારી સેવા, આપણા ઘરમાં ઘણી બધી જેને કહેવાય કે આરાધના થાય છે, તો મને બિલકુલ એમાં એવું નથી. ના તારે જરૂર છે નોકરાણીની. એની પત્ની ના પાડે છે પણ ધરાર માનતો નથી. સીધો જે વેશ્યા હોય છે એના ઘરે જાય છે, પહોંચી જાય છે. વેશ્યાને જોઈને અચંબિત પામે છે કે ભાઈ તું અહીંયા આગળ ક્યાંથી? એટલે એ કહે છે આપણે જે અત્યારના શબ્દોમાં કે હું તને પ્રેમ કરું છું, એમ હું તને પ્રેમ કરું છું, મારે તને મારી ઘરે લઈ જાવી છે. એટલે પેલી વેશ્યા અટ્ટહાસ્ય કરે છે કે તારી ગજાની વાત નથી, તું જા ભાઈ, આ બધી વાતો ના કર. કે ના મેં નિર્ણય કરી લીધો છે, હું તને લઈને જ જઈશ. તો વેશ્યા કે તને ખબર છે કેટલું ધન જોઈએ મને રાખવા માટે? તારી પાસે ધન છે? ના જે કે પણ થોડું ઘણું છે તારા માટે વાપરીશ, અને પતી જશે પછી હું કાંઈ પણ કરીશ તારા માટે. હું ગમે તે ખરાબ કામ કરતા અચકાઈશ નહીં, પણ હું તારા માટે ધનની વ્યવસ્થા કરીશ. તો એ કે મારે રોજના આટલી સોના મોહર જોઈએ, હું તો મદિરાપાન પણ કરું છું, હું આમ પણ કરું છું, તેમ પણ કરું છું. કે બધી શરત મંજૂર, તું ચાલ મારી સાથે. એમ કરીને એને ઘરે લઈ જાય છે. એને જોઈને એના માતા પિતા રોગ કકળ કરે છે. અરે કે તને આ શું, તું આટલો પતિત થઈ ગયો? પણ માતા પિતાનું સાંભળતો જ નથી. માતા પિતાને કાઢી મૂકે છે. એની ખૂબ જ જેને કહેવાય કે સારી પત્ની હોય છે, સારા ઘરની સ્ત્રી હોય છે, એને પણ એ કાઢી મૂકે છે અને આ વેશ્યા સાથે રહેવા મળે છે. વેશ્યાને ખૂબ ધન જોઈએ તો એ બધા જ ખરાબ ધંધા ચાલુ કરે છે. ભાગવતમમાં લખ્યું છે કે ચોરી કરવી, હિંસા કરવી, જુગાર રમવું, ઉછીના લઈને પાછા ના આપવા પૈસા, અને કિડનેપિંગ કરવું, અપહરણ કરવું, આ બધા જ કામ, આ ધરાતલ પર એવું કોઈ ખરાબ કામ નહીં હોય કે જે અજામિલ નથી કરતો, માત્ર એ સ્ત્રીને ખુશ રાખવા માટે. અને એમ કરતા કરતા એના જીવનમાં 84 વર્ષ થઈ જાય છે ત્યારે એને 10મું બાળક થાય છે, 10th ચાઇલ્ડ. અને એ બાળકનું નામ નારાયણ રાખે છે. એની પાછળની પણ એક નાનકડી ઘટના છે, પણ મે બી સમટાઈમ્સ વિલ ટેક. એનું નામ નારાયણ રાખે છે. અને સ્વાભાવિક રીતે સૌથી નાનું બાળક એટલે અજામિલને સૌથી પ્રિય હોય છે.
એટલે એની સવારે જ એ બાળકથી પડે. સવારે ઉઠે એટલે કે નારાયણ ઉઠ્યો કે નહીં, નારાયણ ખાધું કે નહીં, એને તૈયાર કર્યો કે નહીં, નારાયણ રમવા ગયો કે નહીં, નારાયણ રમીને પાછો આવ્યો કે નહીં. એક દિવસ નારાયણ એની માતાના ખોળામાં બેઠો હતો. અજામિલ કહે છે કે નારાયણ તું તારી માના જ ખોળામાં બેસી રહીશ, મારી પાસે નહીં આવે? અને પેલો પખોડિયા ભરતો એની પાસે આવ્યો તો ખુશ અજામિલ પોતે ખાય એની પહેલા એને ખવડાવે. નારાયણ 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 એની ચેતનામાં એ જ પરસેલું. અને આમ કરતા કરતા એની તબિયત ભયંકર બગડે છે. એટલી બધી ખરાબ થાય છે કે મૃત્યુના બિછાને પડ્યો હોય એ સ્ટેજ પર પહોંચી જાય છે. ઘરના બીજા કોઈ સભ્યો હોતા નથી. થોડેક દૂર જે ફળિયું હોય ને એમાં નારાયણ રમતો હોય છે. અને એટલી વારમાં યમદૂતો આવે છે. યમદૂતો વિકરાળ શરીરવાળા, ભયાનક મુખવાળા. અને યમદૂતો યમપાશ એટલે કે જીવને શરીરમાંથી ખેંચવા માટેની રસ્સી, એ યમપાશ નાખે છે અને અજામિલના શરીરમાંથી આત્માને ખેંચે છે. એટલું બધું કષ્ટ થાય. ગરુડ પુરાણમાં તો લખ્યું છે કે 40,000 વીંછી કરડે ને એટલું પેન થાય છે ત્યારે આત્માને યમદૂતો યમપાશથી શરીરમાંથી બહાર કાઢે છે. ત્યારે અત્યંત વેદનામાં અજામિલ જે છે એના પુત્રનું નામ લેવાનો પ્રયત્ન કરે છે. નારાયણ બોલાતું નથી એનાથી, અવાજ નીકળે છે પણ મોટો અવાજ નહીં. નારાયણ લાઈક ધેટ. અને જ્યાં કે નારાયણ બોલે છે, બમ, 4 અદ્ભુત આકૃતિઓ ત્યાં પ્રગટ થાય છે. ચતુર્ભુજ વાળા, શંખ ચક્ર ગદા પદ્મ વાળા 4 વિષ્ણુ દૂતો. એટલું દૈદીપ્યમાન એમનું વ્યક્તિત્વ છે. માથામાં મુગટ ધારણ કરેલો છે, અદ્ભુત ફૂલની માળા ધારણ કરેલી છે, પીળા કલરના પીતાંબર પહેરેલા છે, સુગંધિત દ્રવ્યોનો લેપ કરેલો છે. એવા 4 વિષ્ણુ દૂતો પ્રગટ થાય છે. ખબરદાર! પેલા 4 યમદૂતો તો એકદમ બિયાઈને, અરે આ કોણ આવી ગયા? ખબરદાર જો હાથ અડાડ્યો છે અજામિલના આત્માને છોડી દો, લીવ ધેમ. અને યમદૂતો પેલા તો આમ એકદમ હક્કા બક્કા થઈને એક ખૂણામાં આવે છે. પછી થોડી હિંમત ભેગી કરીને પૂછે છે, તમે કોણ છો અમને પૂછવા વાળા, અમને રોકવા વાળા તમે કોણ છો? આ અમારા માલિકનો એરિયા છે, અમે અમારા માલિકના આદેશથી આ કામ કરી રહ્યા છીએ. એટલે વિષ્ણુદૂતો પૂછે છે, તમારા માલિકે તમને કઈ શીખવ્યું નથી? હા, અમારા માલિકે અમને શીખવ્યું છે. જુઓ આ રહ્યો ચિઠ્ઠો, એમ કરીને કે છે. આ જે અજામિલ છે એને કેટલા પાપ કર્યા છે તમને ખબર છે? 1 2 3 4 5 6 7 8, અરે ગણ્યા જ જાય, ગણ્યા. કેટલી વાર સુધી પૂરા ના થાય ત્યાં સુધી એ બોલ્યા જ કરે છે, આટલા પાપ કરે. પેલા વિષ્ણુ તો રોકે છે, બસ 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 બસ, નથી સાંભળવું. કેમ નથી સાંભળવું તમારે? આને અમારે અહીંથી લઈ જવાનો છે ને અને કેટલા પ્રકારના નર્કમાંથી પસાર કરવાનો છે, કેટલી વેદનાઓ આપવાની છે તમને ખબર છે? એ અમારું કામ છે. વી આર ડુઈંગ અવર ડ્યુટી. હાઉ કેન યુ સ્ટોપ અસ? રાઈટ. બહુ સરસ ભાગવતમાં આ બંને વચ્ચેનો વાર્તાલાપ આવે છે. કેટલાય અધ્યાયો સુધી ચાલે છે. અદ્ભુત. એટલું જબરદસ્ત ટગ ઓફ વોર. વિષ્ણુદૂતો કે તમને ખબર નથી, આણે અમારા માલિકનું નામ લીધું છે, અને જે અમારા માલિકનું નામ લે એને તો તમે ટચ તો શું, તમે જોઈ પણ કેવી રીતે શકો તમે એની સામે? અને યમદૂતો કહે છે કે આજ સુધી અમને કોઈએ અમારું કામ કરતા રોક્યા નથી. અને તમે કોણ છો? કે અમે વિષ્ણુદૂતો છીએ. અને જેવું આ અજામિલે મારા માલિકનું નામ લીધું એટલે અને મૃત્યુ સમય એટલે અમે અહીંયા પ્રગટ થયા છીએ. બંને વચ્ચે દલીલોની એવી આપલે, તમે ઘણીવાર પેલા કોર્ટ કેસ જોયા હશે, રાઈટ? અથવા તો મૂવીઝ કે સિરિયલોમાં કે આ સામેથી ધારદાર દલીલોની વર્ષા થાય, અજબ પ્રકારના પુરાવાઓ રજૂ કરવામાં આવે, રાઈટ? અને એવી જબરજસ્ત આપલે થાય છે, ભાગવતમાં આવે છે. અને પછી વિષ્ણુદૂતો છેલ્લે અલ્ટિમેટમ આપે છે, ઇનફ ઇઝ ઇનફ. યુ કાન્ટ ટચ ધીસ સોલ. હી હેઝ ટેકન નેમ ઓફ અવર લોર્ડ. એટલે હવે જો તમે કંઈ કર્યું છે
તો તમને એ સજા મળશે કે તમે કદાચ જીવિત પાછા નહીં જઈ શકો. અરે યમદૂતો પણ જીવિત ના જઈ શકે, રાઈટ? યમદૂતો પણ છે ને, એનીવે ભાગવતમમાં આવે છે, દે આર ઓલ્સો અંદર, એને કહી શકાય ને કે સજા ભોગવી રહ્યા હોય છે, એટલે એમને આ પ્રકારની સેવા મળે છે. એનીવે તો યમદૂતો છે ગભરાઈ જાય છે એકદમ, ખબરદાર જો અડ્યા છો. અને યમદૂતો જે છે ગભરાઈને ત્યાંથી વિદાય લે છે. ત્યાં વર્ણન આવે છે, યમદૂતો વિદાય લઈને સીધા દોડતા યમપુરીમાં જાય છે. યમપુરીમાં જનરલી તો સિસ્ટમ હોય ને, કોઈ પણ કામ કરવા વાળો વ્યક્તિ પોતાના ટોપ બોસને ડાયરેક્ટલી મળી શકે, આપણે ધરતી ઉપર બી નથી મળી શકતા, રાઈટ? તો યમપુરીમાં તો નિયમો હોય ને. તો યમરાજ જે છે બેઠા હોય છે, આજુબાજુમાં ચિત્રગુપ્ત અને આને તેને બધા આખો મોટો સભા ભરેલી હોય છે. આ લોકો બધી જ સિસ્ટમને બાયપાસ કરીને કોઈ પણ પરમિશન લીધા વગર સીધા સભામાં ઘૂસી જાય છે. યમરાજ, તમારી સત્તા ઉપર બહુ જ મોટું સંકટ છે, તમારા જીવ ઉપર સંકટ છે. યમરાજ કહે છે, ભાઈ કોઈ મેથડ હોય, ભાઈ કઈક રીત વાત હોય, આ શું તમે બધાની વચ્ચે આવીને આ બધો બખાડો કરો છો? માફ કરજો, પણ કે અમારાથી હવે એક ક્ષણ પણ રહેવા એવું નથી. તમારી સત્તા ઉપર પડકાર ફેંકવામાં આવ્યો છે. કોઈ જે છે એ તમારી આ જે ન્યાય તોડવાની પદ્ધતિ જે છે એને બિલકુલ બાજુમાં મૂકીને છડે ચોક પાપીઓને બચાવી રહ્યું છે. હવે તો પૃથ્વી ઉપર લોકો મન ફાવે એમ પાપ કરશે, આ અજામિલનો દાખલો લઈને કે પાપ કરવા છતાં પણ છેલ્લે બચી જવાય છે. યમરાજ કે શાંતાઓ, ભાઈ શું છે, પ્રોબ્લેમ શું છે? અરે કે અમે અજામિલને લેવા ગયા હતા તમારા આદેશ પ્રમાણે. કે હા બરાબર, અમે લેતા હતા, એનો પ્રાણ કાઢતા હતા અમારા યમ પાસથી. ઓકે. અને ત્યાં આગળ એક 4 કંઈક મોટા શું કહેવાય કે વિષ્ણુદૂત ઉત્પન્ન થઈ ગયા. કેમ ઉત્પન્ન થયા? તો કે એમને એમના માલિકનું નામ લીધું હતું, કે એ કંઈક બોલ્યો એના છોકરાનું નામ, અને આ લોકો કે ભૂલમાં ને ભૂલમાં એવું સમજે છે કે અમારા માલિકનું નામ લીધું, કે નારાયણ કરીને કંઈ બોલ્યા કે. અને એમાં તો આ લોકો એવા અમને રોકી લીધા ત્યાં સુધી તો વાંધો નહીં, અમે આટલું બધું સમજાવ્યું એમને કે આના કેટલા કાળા કામ છે, કોઈ એક વાત, એક શબ્દ સાંભળવા તૈયાર નહીં ને. અને છેલ્લે તો કે અમને ધમકી આપી દીધી કે ખબરદાર હવે જો કે એક શબ્દ વધારે બોલ્યા છો તો કે અહીંયા ને અહીંયા પ્રાણ છોડી દેશો કે તમે તમારા. અને અમને તો લાગે છે તમારા ઉપર એક ખતરો જ છે કે હવે. અને યમરાજ જે છે સીધા એમની ગાદી ઉપરથી ઊભા થઈ જાય છે, 2 હાથ જોડીને ઇમિડિયેટલી પ્રેયર્સ ચાલુ કરે છે. બહુ અદ્ભુત પ્રાર્થનાઓ છે ભાગવતમાં યમરાજની. યમરાજ તાત્કાલિક જે છે, હે મારા પ્રભુ મને ક્ષમા કરો. જેવી રીતે એક પિતા હોય ને પોતાના બાળકના ભૂલની ક્ષમા માંગે ને, એવી રીતે મારા દૂત જે છે એનાથી ભૂલ થઈ ગઈ છે, મારે એમને ટ્રેનિંગ આપવાની રહી ગઈ હતી, મેં એમને શીખવાડ્યું નથી કે આ તમારું નામ લેવા વાળા જે હોય છે એમનું બાજુ જોવાનું પણ નહીં, મારાથી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો. અદ્ભુત પ્રાર્થના કરે છે. અને પછી પેલા યમદૂતોને કહે છે, તમે લોકો છે ને મારા કરતા વધુ ભાગ્યશાળી છો. કેમ એવું કીધું હશે? એની ગેસ? યમરાજ એમના યમદૂતોને કહે છે તમે મારા કરતા વધુ ભાગ્યશાળી છો. વાય? ભગવાનના ભક્તો જ વિષ્ણુદૂત બન્યા અને એમના દર્શન થયા. તમે મારા કરતા ખૂબ નસીબદાર છો, તમને એમના દર્શન થયા. પણ હવે જુઓ, હું તમને કહી દઉં છું કે મેં તમને આ શીખવાડ્યું નતું, ભૂલ મારી છે. જો કોઈ વ્યક્તિએ જીવનમાં એક વાર પણ ભગવાનનું નામ લીધું અને તેના તરફ જાશો માં તમે, અને એમાં મૃત્યુ સમયે નામ લેતો તો તમારે એ ઘર તરફ જોવાનું જ નહીં. તમારે દૂર દૂર સુધી તમારી આપણી ટેરિટરીમાં આવતું જ નથી, આપણી સત્તામાં આવતું જ નથી. તો કે કેમ નથી આવતું? તો કે એને ભગવાનનું નામ લીધું છે ને, એ એક નામ 1 કરોડો અશ્વમેઘ યજ્ઞ પણ એના બરાબર નથી. એટલું બધું એનું પુણ્ય છે. અને એ મારા માલિક છે. તમને અત્યાર સુધી એવું હતું કે હું જ માલિક છું, હું જ સર્વે સર્વા છું. ના, હું પણ કોઈની નોકરી કરું છું, હું એમનો સેવક છું. બાય હિઝ ઓર્ડર આઈ એમ પરફોર્મિંગ ધીસ ડ્યુટી, રાઈટ? ડોન્ટ લુક એટ ધેમ. ટચ કરવાની તો વાત બાજુમાં છે. જે ભગવાનનું નામ લેતો એને જોવાનું પણ નહીં તમારે એની સામે. અને આ રીતે એમને ઉપદેશ આપે છે. બહુ સરસ ઉપદેશ છે એનો. અને આ બાજુ અજામિલ જે છે એનો આત્મા જેવો એના શરીરમાં જાય છે, એને એમ થાય છે કે આ મારી આંખો સામે જોયું કે આ 4 જણાએ મને બચાવ્યો, મારે એમની પ્રાર્થના કરવી છે, મારે એમને થેન્ક યુ કહેવું છે. અને એ જેવો ઉભો થઈને 2 હાથ જોડવા થાય છે, પેલા વિષ્ણુ તો રોકાતા જ નથી, એ જતા રહે છે.
કારણ કે એની આગળનું રિયલાઇઝેશન આપવાની એટલી મેચ્યોરિટી આ લોકો આની નથી, અજામિલની. હજી એને એટલી સાધના કઈ કરેલી નહોતું, એટલે ત્યાંથી જતા રહે છે. અજામિલને ખબર પડે છે તુરંત, ઓહો લાઈફ ઇઝ સો પ્રેસિયસ. હવે જે જીવન મળ્યું છે, જે મૃત્યુના મુખમાંથી બહાર આવ્યો હોય, એને તો જીવનનું કેટલું બધું ખબર હોય યાર. અને એ વ્યક્તિ સીધો ત્યાંથી ચાલતો નીકળી જાય છે, બધું છોડીને હરિદ્વાર જાય છે, અને ત્યાં આગળ કન્ટિન્યુઅસ ભગવાનના નામનો જપ કરે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ટિલ ધ એન્ડ ઓફ હિઝ લાઈફ હી કોલ્સ કૃષ્ણ. અને છેલ્લે એ જ વિષ્ણુ દૂતો વિમાન લઈને આવે છે અજામિલને લેવા માટે. અદ્ભુત દ્રશ્ય છે ને. એટલે મૃત્યુ સમયનું બહુ જ મહત્વ છે. અને ભગવાનનું નામ જે છે ને એ તો અત્યંત મહત્વનું છે. પહેલા તો બધા પોતાના પુત્રોના નામ રાખતા હતા, ને હવે સ્લોલી ટોમ એન્ડ જેરી. સો એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, પણ અંત સમયનું આટલું બધું મહત્વ છે. એટલા માટે ભગવાન કહે છે તસ્માત સર્વેષુ કાલેષુ, માટે હંમેશા માટે મામ અનુસ્મરે યુદ્ધ છે. તું મને યાદ કરીને યુદ્ધ કર. યુદ્ધ તો કરવાનું જ છે, પણ મને યાદ કરીને. ફાયદો શું છે કે યુદ્ધ કરતા કરતા અગર મૃત્યુ પામે પણ છતાંય ભગવાન યાદ હોય તો બેડો પાર થઈ જાય, રાઈટ? એવી જ રીતે આપણે પણ જે જીવન જીવીએ છીએ એ આપણે બધું જ, આપણે પણ યુદ્ધ કરતા જ રહેવાનું છે. આપણા બધાનું જીવન કંઈ યુદ્ધથી ઓછું તો છે નહીં, રાઈટ? તો એ કરતા કરતા કૃષ્ણને યાદ કરીને જો આપણે કરશું તો શું થશે? મય્યર્પિત મનો બુદ્ધિ મામે વૈશ્યસ્ય સંશય. તારા કાર્યોનું મને સમર્પણ કરીને, મન બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. સંશય વગર તું મને પ્રાપ્ત કરીશ. અહીંયા આગળ ફોટો જે છે એ ફોર્ડ કંપનીના માલિક આલ્બર્ટ ફોર્ડ, એટલે કે અમરીશ પ્રભુ છે. તમે જુઓ, આખા વિશ્વમાં જેમની ગાડીઓ ફરે છે, કોઈ જ કન્ટ્રી એવો નથી કે જ્યાં ફોર્ડ કંપનીની ગાડી ના વેચાતી. ને એ વ્યક્તિ તમે જુઓ, ગળામાં શું પહેરેલું છે? જપમાળા છે, કુર્તા પાયજામા, ધોતી કુર્તા. ઇનફેક્ટ એમના વાઇફ છે માતાજી, સાડી પહેરેલી છે. સો ધીસ ઇઝ નોઈંગ કે ભાઈ અંત સમય કેટલો મહત્વનો છે. સો આપણને ભગવાન કહે છે કે આપણે કામ નથી છોડવાનું, કામનું ફળ ભગવાનને સમર્પણ કરવાનું છે. પગાર આવ્યો, ધંધાનો પ્રોફિટ આવ્યો, ગીવ ઇટ ટુ કૃષ્ણ, રાઈટ? ઓફર ઇટ ટુ કૃષ્ણ. અને પછી કૃષ્ણ પાસેથી આપણે જોઈએ એટલું માગીને લેવાનું છે. દેટ ઇઝ ધ પ્રોસેસ. અમરીશ પ્રભુ પણ એ કરે છે. માયાપુરમાં એમના ગુરુ એટલે કે શિલા પ્રભુપાદની ઈચ્છાથી જે મંદિર બને છે, ચૈતન્ય મહાપ્રભુનું જન્મસ્થળ, આખા વિશ્વનું લાર્જેસ્ટ વેદિક પ્લેનેટોરિયમ બને છે. અને ટેમ્પલ ઓફ વેદિક પ્લેનેટોરિયમ, એમાં એ પ્રમુખ છે. અને સેંકડો કરોડ રૂપિયા આપ્યા છે એમને એના માટે. અને પોતે પાછા દાન માટે પણ આખા ભારતમાં અને આખા વિશ્વમાં પ્રદક્ષિણા કરી એમને. સો ઇઝ લાઈક ધેટ. એટલે એવું નથી કે નથી કરવાનું, કામ બધું કરતા રહેવાનું. ગૃહિણી હોય, ખાવાનું બનાવવાનું છે, બનાવવાનું જ છે, પણ મનમાં કૃષ્ણ માટે બનાવું છું. એ રીતે ભોગ આરોગવાનો છે, પણ ભગવાનનો પ્રસાદ આરોગતા કેમ કરવાનું? કૃષ્ણજીનો પ્રસાદ આપણે ગ્રહણ કરી રહ્યા છીએ, રાઈટ? વિથ ધેટ મેન્ટાલિટી વોટ એવર વી ડુ, ઇટ વિલ બી બ્રિંગિંગ અસ નિયર ટુ કૃષ્ણ. અને જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે, તે નિશ્ચિત રૂપે મને પ્રાપ્ત કરે છે. નિશ્ચિત રૂપે, ચોક્કસ. તો ભગવાન રસ્તા બતાવે છે કે એમને કેવી રીતે યાદ કરી શકાય. કવિમ પુરાણમ અનુશાસિતાર અણોરણીયામ સમનુસ્મરેદ્ય સર્વસ્ય ધાતારમ ચિંત્ય રૂપમ આદિત્ય વર્ણમ તમસ પરસ્તાત. કવિમ, કવિ એટલે આપણને એમ થાય કવિતા ગાય. ના, કવિ એટલે ભૂત ભવિષ્ય વર્તમાન બધું જાણે એવા, એને કવિ કહેવાય. પુરાણ એટલે સૌથી પહેલાના. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદ સર્વ કારણ. યસ, પુરાતન, સૌથી પુરાણા છે. અનુશાસિતાર એટલે કંટ્રોલ કરવા વાળા છે. બધું એમનાથી ચાલે. આપણે કઈ આગળ પંખો લગાવ્યો હોય, એને 2 થી 3 ઉપર, 3 થી 4 ઉપર લઈ જવો હોય તો કંટ્રોલર હોય છે ને, પેલું રેગ્યુલેટર. તો આખા વિશ્વમાં આટલો બધો પવન ફૂંકાય છે, એમાં કોઈ કંટ્રોલર ના હોય? ઇઝ ઇટ પોસિબલ? ઘરમાં તમે બાથરૂમમાં ફુવારો લગાવ્યો હોય, પાણી કેટલું લાવવું છે, તો એ તમે નક્કી કરી શકો છો ને. બાજુમાં પેલો કોક હોય, એનાથી ઓછું વધતું કરી શકો, ગરમ ઠંડુ કરી શકો, રાઈટ? તો આખા વિશ્વમાં વરસાદ વરસે છે, એનો કોક કોઈ કંટ્રોલ નહીં કરતું હોય? ઇટ ઇઝ નોટ પોસિબલ એટ ઓલ કે કોઈ કંટ્રોલર ના હોય. ભગવાન છે, બધા જ કંટ્રોલ કરે છે.
અણુઅણિયામ, સૌથી નાનામાં નાના. તમે સમજો કે આપણા હૃદયમાં પણ છે, હાથીના હૃદયમાં પણ છે, અને નાનામાં નાનું જંતુ કે કીડી હોય એના હૃદયમાં પણ છે. એટલે સૌથી નાના અણુમાંના પણ અણુ છે. અને આવા ભગવાનનું હંમેશા ચિંતન કરવું જોઈએ. એ કેવા છે? કલ્પનાથી પર અને અચિંત્ય છે. હે પૃથાપુત્ર, જે અનન્ય ભાવે મારું નિરંતર સ્મરણ કરે છે એના માટે હું સુલભ છું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કોઈ કે ભગવાન જે છે બહુ અઘરા છે, ભાઈ ભગવાન મેળવવા તો આ અઘરા છે ડેફિનેટલી, પણ ભગવાન પોતે કહે છે કે મને મેળવવું અઘરું નથી. તસ્યા અહમ સુલભ પાર્થ, હું એના માટે બહુ સરળતાથી અવેલેબલ છું. કે જે વ્યક્તિ ભક્તિમય સેવામાં નિરંતર લાગેલો રહે છે. તો ભક્તિમય સેવા નિરંતર કેમ કરવી? પ્રભુપાદે એટલા બધા રસ્તા આપ્યા છે કે સવાર છે તો તમે જપ કરો, ભાગવતમ સાંભળો, ભગવદ્ ગીતા સમજો, તમે બુક ડિસ્ટ્રીબ્યુશન કરી શકો, તમે પ્રસાદ બનાવી શકો, પ્રસાદ વહેંચી શકો, રાઈટ? આ બધી જ ઘટનાઓ, ઇવન જીવનનું બધું જ કામ જે છે તમે ભગવાનને સેન્ટરમાં રાખીને કરી શકો છો. મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ શાશ્વતમ નાપનુવંતી મહાત્માન સસિદ્ધિ પરમામ ગતા. આ જગ્યા કેવી છે? આપણે જ્યાં છીએ તે ભગવાન એવું કહે છે કે જે લોકો મારી પાસે પાછા આવતા રહેશે ને એમને અહીંયા આગળ ફરીથી આવવું પડતું નથી. કોઈ એમ કે અહીંયા આવવામાં શું વાંધો છે? તો ભગવાન આ જગ્યાને 2 શબ્દોથી નવાજે છે. બે ઉદાહરણ છે. દુઃખાલયમ, કે જ્યાં દુઃખ જ છે, બીજું કાંઈ નથી, અને અશાશ્વતમ, કન્ટિન્યુઅસ બદલાયા કરે છે. કોઈને એમ લાગે કે અત્યારે મજા છે, થોડા ટાઈમમાં ગરમી વધી જશે. કોઈ પણ વસ્તુ તમને ઘડીકમાં સારું લાગે, ઘડીકમાં ખરાબ લાગે. તબિયત સારી હોય તો થોડી વારમાં તબિયત બગડી જાય, પ્રોફિટ થતો હોય તો ક્યારેક લોસ થઈ જાય, રાઈટ? સો એવરીથિંગ મે ગો એડવર્સ. એટલે આ જગ્યાને દુઃખાલયમ, જેવી રીતે તમે જુઓ ચિકિત્સાલય, જ્યાં ચિકિત્સા થાય, પછી વિદ્યાલય, જ્યાં વિદ્યા મળે, પછી આલય, બીજા કયા આલય છે? રૂગણાલય, દેવાલય, જ્યાં દેવ મળે, બરાબર? દુધાલય, ભોજનાલય, પુસ્તકાલય, કાર્યાલય, ભોજનાલય, ભોજન મળે, કાર્યાલય, જ્યાં કાર્ય થાય, બરાબર? એવી રીતે દુઃખાલય, જ્યાં દુઃખ જ મળે. અહીંયા આગળ બીજું કાંઈ નહીં મળે, ઓનલી એન્ડ ઓનલી પેન, રાઈટ? તો ભગવાન કહે છે કે જે વ્યક્તિ મારી પાસે આવે છે, ભક્તિ યોગી છે, એ લોકોને અહીંયા આવવું પડતું નથી. આ બ્રહ્મ ભુવના લોકા પુનરાવર્તિનો અર્જુન મામુપેત્ય તુ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. કે આ 14 લોક જે છે ને એ બધા જ દુઃખોના સ્થાન છે, જ્યાં વારે વારે જન્મ મરણ થયા કરે છે. પણ મામુપેત્ય, જે મારા ધામમાં પાછા આવે છે, એમનો ક્યારે પુનર્જન્મ થતો નથી. કારણ કે જન્મ વખતે પણ ખૂબ વેદના છે, એ પણ એને સહન કરવી પડતી નથી. અને જ્યારે બ્રહ્માજીનો દિવસ થાય છે ત્યારે બધા જીવો પ્રગટ થાય છે, રાત પડતા નાશ પામે છે, અને એટલા માટે બધા જીવોને અવ્યક્ત દશામાં જવું પડે છે. પરંતુ આ જગતનું બધું નાશ પામે છે ત્યારે પણ જે આધ્યાત્મિક જગત છે એનો નાશ થતો નથી. એટલે ભગવાનના જગતમાં બધા શાશ્વત રીતે જીવી શકે છે. ભગવાન કહે છે મારું ધામ કેવું છે? યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ ધામ પરમમ. તમે બીજા કોઈ દેશમાં જાઓ તો વિઝાનો ટાઈમ પૂરો થાય એટલે પાછા આવવું પડે, એને ફરજિયાત આવવું પડે. પણ તમને પરમેનન્ટ રેસિડેન્સી મળી જાય તો પછી ના આવવું પડે, રાઈટ? ભગવાનનું ધામ કેવું છે કે ત્યાં આગળ ગયા પછી આપણે અહીંયા આગળ જન્મ મૃત્યુ જરા વ્યાધિ ભોગવવાની જરૂર પડતી નથી. ભગવાન વારે વારે કેનવાસિંગ કરે છે કે અહીંયા આવી જાઓ. આપણે આ ગોલકા ચાર્ટ છે, આપણે એને કાલે જોઈશું. બહુ જ અદભુત શરૂઆત જ આનાથી કરશું. એટલે તમને આખી પૃથ્વીની સૃષ્ટિ કેવી રીતે થઈ, એનું જેને કહેવાય વિસર્જન કેવી રીતે થાય છે, આપણે વારે વારે ક્યાં જન્મ લેવું પડે છે, એમાંથી બહાર કેવી રીતે નીકળવાનું, બહાર નીકળીએ તો કેટલા પ્રકારના અલગ અલગ પ્રકારના આધ્યાત્મિક જગતો છે. આધ્યાત્મિક જગતમાં પણ પોતપોતાની ભાવના પ્રમાણે ક્યાં ક્યાં આપણને નિવાસ મળી શકે છે, અલગ અલગ આધ્યાત્મિક જગત છે, એની કઈ કઈ ખાસિયતો છે, બધું જ આપણે આમાં જોઈશું ગોલોકા ચાર્ટમાં. અને ત્યાં આગળ તમે જુઓ તો જે ટોપમોસ્ટ આધ્યાત્મિક જગ્યા છે એને ગોલોક વૃંદાવન ધામ કહે છે. અને એમાં બધા જ જીવો જે છે એ ભગવાનને પ્રેમ કરતા હોય છે. ભગવાનને કોઈ ભગવાન તરીકે નથી ઓળખતું. કોઈ કહે કે મારા મિત્ર છે, કોઈ કહે છે કે મારા પુત્ર છે, કોઈ કહે છે કે મારા પ્રિયતમ છે, કોઈ કહે છે કે મારા માલિક છે. એવી જ રીતે બધા એમની હારે પ્રેમ કરતા હોય છે. અને રાજા કુલશેખરની પ્રાર્થનાઓ કરીને એક સરસ પુસ્તક પ્રભુપાદે આપ્યું છે, મુકુંદમાલા સ્તોત્ર. તો એ તો એવું કે છે, એમને તો એટલું બધું રિયલાઇઝેશન હોય છે 8મા અધ્યાયનું. તો એવું કહે છે કે હું મૃત્યુ પામીશ ત્યારે ખબર નહીં કે મારા ગળામાં કફ હોય ને મારો શ્વાસ થઈ જાય તો અત્યારે જ મને મૃત્યુ આપી દો કે જેથી હું તમારું નામ લેતા લેતા શરીર છોડી શકું. એટલી સરસ એમની જેને કહેવાય કે પ્રાર્થનાઓ છે.
વેદેષુ યજ્ઞેષુ તપસ્સુ ચૈવ દાનેષુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ અત્યેતિ તત્સર્વમિદમ વિદિત્વા યોગી પરમ સ્થાનમુપૈતિ ચાદ્યમ. હવે કોઈ એવું કે ભગવાન આ તો મરવાની વાતો કરે છે, પણ જીવતી વખતે શું? મને તો જીવવું ત્યારે પણ મારે કંઈક તો જોઈએ ને. મને પણ થોડાક કંઈક ભોગ વિલાસ કરવા હોય, મને પણ થોડીક સંપત્તિ જોઈએ, મને પણ થોડીક કીર્તિ જોઈએ, મને પણ થોડું જ્ઞાન જોઈએ, મને પણ થોડું શક્તિ જોઈએ, રાઈટ? તો ભગવાન કહે છે ભાઈ, મૃત્યુ સમયે જો તું સફળ થઈ, જેની ફાઇનલ એક્ઝામમાં સફળ થાય એ બીજી નાની નાની ઇન્ટરનલ એક્ઝામોમાં સફળ ના થાય. જેને સમજો કે બોર્ડમાં જે અવ્વલ નંબર આવતો હોય એને સ્કૂલની નાની નાની પરીક્ષાઓમાં ઓછા માર્ક થોડી ના આવે, ત્યારે પણ સારા જ આવે ને. એવું છે. એટલે કે જે ભગવાનની ભક્તિ કરે એનો આયખું સફળ થાય, એને છેલ્લે ભગવાન યાદ આવે અને ભગવત ધામ જાય. પણ એ પહેલા શું? તો એ પહેલા પણ ભગવાન કહે છે વેદેષુ યજ્ઞેષુ તપસ્સુ ચૈવ. જે લોકોને ભક્તિની ખબર નથી હોતી એ લોકો જાત જાતનું વેદાધ્યયન કરે, મોટા મોટા યજ્ઞ કરે, તપ કરે, જબરજસ્ત દાન આપે છે, જાત જાતના. તો આ બધું જે છે એનું જે કંઈ પણ પુણ્ય છે, યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ, એ બધું જ અત્યેતિ તત્સર્વમિદમ વિદિત્વા યોગી પરમ સ્થાનમુપૈતિ ચાદ્યમ. એ માત્ર ભક્તિ કરવાથી આ બધા જ ફળો પ્રાપ્ત થાય છે. એટલે જીવતે જીવતો તમને બધું જ પ્રાપ્ત થાય છે. જેવી રીતે આપણે ધ્રુવ મહારાજની ઘટના જોઈ, કે સુગ્રીવની ઘટના જોઈ, કે દ્રૌપદીજીની ઘટના જોઈ, જેવી રીતે આર્થ જિજ્ઞાસુ અર્થાથી જ્ઞાની 4 પ્રકારના મનુષ્યોની આપણે બધી જોઈ હતી. તો એમને જીવન દરમિયાન પણ જે જોઈએ છે બધું જ અભિપ્સ પ્રાપ્ત થાય છે. અને મૃત્યુ પછી એ ભગવત ધામ જાય છે. એટલે સ્કૂલની ઇન્ટરનલ એક્ઝામમાં પણ પાસ અને બોર્ડની એક્ઝામમાં પણ અવ્વલ નંબરથી પાસ. બંને ફાયદો શેનાથી થાય છે? ભક્તિ કરવાથી. With that, we complete today's chapter. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી